Very good morning, students. I am Niyati Kotecha, welcoming you all to the online classes of Business Management. We are doing unit number 4, Material Handling. In that, today we are going to start part number 4 on Guiding Principles of Material Handling. Okay, there are various guiding principles are available when organization is going to implement material handling. ઓકે કોઈ પણ ટાઈપનું મટીરિયલ હેન્ડલિંગ ઓર્ગેનાઇઝેશન કરે છે દેટ મીન્સ મેન્યુઅલ મટીરિયલ હેન્ડલિંગ ઓર સેમી ઓટોમેટેડ મટીરિયલ હેન્ડલિંગ or automated material handling. There are list of guiding principles that should be implemented in any organization. Okay, so this is the course content of unit number 4. In that we have completed introduction, meaning, objectives and importance in our part number 1. Then we have also completed types of material handling in part number 2. Then in previous lecture we have learned affecting factors at material handling, and today we are going to learn various guiding principles of material handling. Okay, so let us start with today's part, various guiding principles of material handling. Okay, so the material handling methods are designed based on the principles that you are going to learn in this section. The following are the principles. Okay, there are list of the principles that must be followed by any organization. કોઈ પણ organization હોય, કોઈ પણ factory હોય, કોઈ પણ manufacturing company હોય, that has to follow some list of principles at the time of material handling. કોઈ પણ ઓર્ગેનાઇઝેશન મેન્યુઅલ મટીરિયલ હેન્ડલિંગ કરતા હોય કે સેમી ઓટોમેટેડ મટીરિયલ હેન્ડલિંગ કરતા હોય કે ઓટોમેટેડ મટીરિયલ હેન્ડલિંગ કરતા હોય, they have to follow some principles. Principles means rules. Okay, so these are the 18 rules. So 18 guiding principles of material handling. So first principle is cost principle, to encourage minimum expenditure while materials handling. Okay, so first principle is cost principle. Whenever the organization is implementing material handling કરવામાં આવે, જ્યારે કોઈ ફેક્ટરીઝમાં, જ્યારે કોઈ મેન્યુફેક્ચરિંગ કંપનીમાં મટીરિયલ હેન્ડલિંગ કરવામાં આવે ત્યારે ફર્સ્ટ પ્રિન્સિપલ ધ્યાનમાં રાખવો જોઈએ. એ ફર્સ્ટ ઇઝ કોસ્ટ પ્રિન્સિપલ. કોસ્ટ મીન્સ કેટલી કોસ્ટ આવે છે. જો મેન્યુફેક્ચરિંગ કંપની મેન્યુઅલ મટીરિયલ હેન્ડલિંગ કરે છે, દેટ મીન્સ વર્કર્સ છે એ મેન્યુઅલી મટીરિયલને હેન્ડલ કરે છે. એક જગ્યાએથી એક ડિપાર્ટમેન્ટમાંથી બીજા ડિપાર્ટમેન્ટમાં મેન્યુઅલી વર્કર્સથી બધું વર્ક થાય છે. એક ડિપાર્ટમેન્ટમાંથી બીજા ડિપાર્ટમેન્ટમાં વર્કર્સ છે એ મટીરિયલને ટ્રાન્સફર કરે છે. ઓકે, દેન સેકન્ડ ઇઝ સેમી ઓટોમેટેડ મટીરિયલ હેન્ડલિંગ. વર્કર્સ છે ટ્રોલીઝનો, ટ્રેમ્સનો યુઝ કરીને એક ડિપાર્ટમેન્ટમાંથી બીજા ડિપાર્ટમેન્ટમાં મટીરિયલને મૂવ કરે છે. ઓર ઓટોમેટેડ મટીરિયલ હેન્ડલિંગ મીન્સ એમાં ઓટોમેટિક મશીન્સનો યુઝ થાય છે, ત્યાં વર્કર્સનો યુઝ થતો નથી. ઓકે, ઓટોમેટિક મશીન્સ, ઓટોમેટિક રોબોટિક આર્મ્સ આર doing all the work. Automatic robotic arms are moving all the materials from one department to another department in the manufacturing company. Okay, so એમાં એક પ્રિન્સિપલ કંપનીએ ધ્યાન રાખવું જોઈએ. ફર્સ્ટ વન ઇઝ કોસ્ટ પ્રિન્સિપલ. મેન્યુઅલ મટીરિયલ હેન્ડલિંગ કરે છે તો વર્કર્સને કેટલા વેજીસ આપવા જોઈએ. સેમી ઓટોમેટેડ મટીરિયલ હેન્ડલિંગ થાય છે તો એમાં જે ટ્રક્સનો યુઝ થાય છે, ટ્રોલીઝનો યુઝ થાય છે, ટ્રેમ્પનો યુઝ થાય છે, લિફ્ટનો યુઝ થાય છે, તો એની કેટલી કોસ્ટ આવશે. દેન ઓટોમેટિક મટીરિયલ હેન્ડલિંગ કરે છે તો રોબોટિક આર્મ્સનો યુઝ થાય છે, ઓટોમેટિક મશીન્સનો યુઝ થાય છે, એની કેટલી કંપનીને કોસ્ટ આવે છે, તેનું પ્રોપરલી કેલ્ક્યુલેશન કરીને કંપનીએ મટીરિયલ હેન્ડલિંગ કરવું જોઈએ. Second one is computerization principle, to encourage maximum usage of computers and automation as material handling. ઓકે, મટીરિયલ હેન્ડલિંગમાં મેક્સિમમ યુસેજ ઓફ કોમ્પ્યુટરાઇઝેશન. હવે તો બધી ફેક્ટરીઝમાં કોમ્પ્યુટરાઇઝેશન યુઝ થવા માંડ્યો છે. ઓકે, એવી કોઈ પણ ફેક્ટરી નહીં હોય કે જ્યાં મટીરિયલ્સ, રો મટીરિયલ્સ કે વર્કિંગ પ્રોગ્રેસ ગુડ્સ કે ફિનિશ ગુડનું જે કાંઈ હેન્ડલિંગ હોય એ કોમ્પ્યુટર્સથી ના થતું હોય. ઓકે, નાવ every factories, every manufacturing companies are becoming digital.
ઓકે, કોમ્પ્યુટર દ્વારા એ બધું હેન્ડલ કરતી હોય છે. ઓકે, સો મટીરિયલ હેન્ડલિંગમાં જો કોમ્પ્યુટર્સનો મેક્સિમમ યુઝ થાય, દેટ ઇઝ ધ બેસ્ટ વે ઓફ ડુઈંગ મટીરિયલ હેન્ડલિંગ. ઓટોમેટેડ મટીરિયલ હેન્ડલિંગમાં ફૂલ્લી કોમ્પ્યુટરાઇઝ્ડ હેન્ડલિંગ હોય. દેટ મીન્સ કોઈ એક એમ્પ્લોય હોય એ કોમ્પ્યુટર્સથી, એપ્લિકેશન્સથી, ERP સિસ્ટમથી રોબોટિક્સને કંટ્રોલ કરતા હોય. ઓકે, જ્યાં ઓટોમેટિક મટીરિયલ હેન્ડલિંગ થતું હોય ત્યાં. સેમી ઓટોમેટિક મટીરિયલ હેન્ડલિંગ થતું હોય ત્યાં પણ કોમ્પ્યુટરાઇઝેશન સિસ્ટમ દ્વારા મટીરિયલ હેન્ડલિંગ થતી હોય. દેટ મીન્સ સ્ટોરેજ ડિપાર્ટમેન્ટમાં કેટલું રો મટીરિયલ અવેલેબલ છે, દેન પરચેઝિંગ ડિપાર્ટમેન્ટ પાસે કેટલું રો મટીરિયલ અવેલેબલ છે જે શિફ્ટ કરવાની જરૂર છે ઇન્સ્પેક્શન ડિપાર્ટમેન્ટમાં, દેન ઇન્સ્પેક્શન ડિપાર્ટમેન્ટમાંથી કેટલું રો મટીરિયલ સ્ટોરેજ ડિપાર્ટમેન્ટમાં શિફ્ટ થવાની જરૂર છે, દેન પ્રોડક્શન ડિપાર્ટમેન્ટને ડેઇલી કેટલા રો મટીરિયલની રિક્વાયરમેન્ટ છે. એ બધું જો કોમ્પ્યુટરાઇઝ સિસ્ટમથી હેન્ડલ થાય તો એ પરફેક્ટલી થઈ શકે. થર્ડ વન ઇઝ એનર્જી પ્રિન્સિપલ. ધીસ પ્રિન્સિપલ ઇઝ કન્સર્ન અબાઉટ ધ કન્ઝમ્પશન ઓફ એનર્જી. કોઈ પણ મેથડ કંપની યુઝ કરે, વેધર ઇટ ઇઝ મેન્યુઅલ મટીરિયલ હેન્ડલિંગ, વેધર ઇટ ઇઝ સેમી ઓટોમેટેડ મટીરિયલ હેન્ડલિંગ ઓર ઓટોમેટેડ મટીરિયલ હેન્ડલિંગ, કેટલી એનર્જી યુઝ થાય છે, કેટલી એનર્જીની રિક્વાયરમેન્ટ છે. કોઈ પણ હેવી મટીરિયલ્સ હોય, એ હેવી મટીરિયલ્સને ઉપાડવા માટે વર્કર્સનો યુઝ કરવામાં આવે, બધા વર્કર્સને જ કામે લગાવવામાં આવે, તો એમાં કેટલા બધા વર્કર્સની એનર્જીની રિક્વાયરમેન્ટ છે. જો એ જ કામ કંપની ઓટોમેટિક મશીન્સથી શિફ્ટ કરી નાખે, દેટ મીન્સ જે ફોર એક્ઝામ્પલ મટીરિયલ્સના 40 બોક્સીસને લિફ્ટ કરવાના છે અને એ 40 બોક્સીસ હેવી છે. સપોઝ એક બોક્સ લિફ્ટ કરવા માટે એક વર્કરની રિક્વાયરમેન્ટ છે. ઓકે, સો 40 વર્કર્સ આર રિક્વાયર્ડ ટુ લિફ્ટ 40 બોક્સીસ, 40 બોક્સીસ. ઓકે, જો એ જ વર્કને કંપની ઓટોમેટિક કરી નાખે, દેટ મીન્સ એક મશીન, વન મશીન કેન લિફ્ટ 40 બોક્સીસ. ઓકે, સો જ્યાં 40 વર્કર્સની રિક્વાયરમેન્ટ છે, એ જ કામ એક મશીનથી થઈ શકે એમ છે જો કંપની ઓટોમેટેડ મટીરિયલ હેન્ડલિંગ કરે તો. ઓકે, સો દેટ ઇઝ ધ કેલ્ક્યુલેશન ઓફ એનર્જી. કેટલી એનર્જીની રિક્વાયરમેન્ટ છે. જો કંપની એ વર્કર પાસે કરાવે છે તો એમાં કેટલી એનર્જીની રિક્વાયરમેન્ટ છે. જો એ જ વર્ક મશીન દ્વારા કરવામાં આવે તો કેટલી એનર્જીની રિક્વાયરમેન્ટ છે. ઓકે, fourth one is ergonomic principle. Ergonomic means to identify the human limitations and capabilities to do the work. જો મેન્યુઅલ મટીરિયલ હેન્ડલિંગ કરવામાં આવે, ફોર એક્ઝામ્પલ આ જ એક્ઝામ્પલને કન્ટિન્યુ કરીએ, દેર આર 40 બોક્સીસ ઓફ રો મટીરિયલ. એક બોક્સને લિફ્ટ કરવા માટે એક વર્કરની રિક્વાયરમેન્ટ છે એટ અ ટાઈમ. ઓકે, સો એવા 40 વર્કર્સની રિક્વાયરમેન્ટ છે ટુ લિફ્ટ 40 બોક્સીસ બિકોઝ બોક્સીસ આર ટુ હેવી. ઓકે, હવે એ જ વર્ક જો ઓટોમેટિક કરવામાં આવે તો એક ઓટોમેટિક મશીન છે એ એટ અ ટાઈમ 40 બોક્સને લિફ્ટ કરી શકે છે. ઓકે, સો આ રીતે કંપનીએ એનાલાઇઝ કરવું જોઈએ કે રો મટીરિયલ કેટલું હેવી છે, રો મટીરિયલ કયા ફોર્મમાં છે, લિક્વિડ ફોર્મમાં છે, સોલિડ ફોર્મમાં છે, ગેસ ફોર્મમાં છે, એ વર્કર્સ દ્વારા લિફ્ટ થઈ શકે એમ છે કે નહીં, વર્કર્સની હેલ્થને કાંઈ નુકસાન તો થશે નહીં ને જો વર્કર્સ દ્વારા બધું વર્ક કરવામાં આવે તો. ઓકે, સો વર્કર્સ કરી શકશે કે નહીં એ કામ, એ પણ કંપનીએ જોવું જોઈએ. ઓકે, મૂવિંગ રો મટીરિયલ્સ, બલ્ક ઓફ રો મટીરિયલ્સ ફ્રોમ વન ડિપાર્ટમેન્ટ ટુ અનધર ડિપાર્ટમેન્ટ ઇઝ નોટ અ ઇઝી ટાસ્ક. ઓકે, જો બધું વર્ક કંપની વર્કર્સ પાસે જ કરાવે છે તો કંપનીએ ધ્યાન રાખવું જોઈએ કે વર્કર્સની હેલ્થને કાંઈ નુકસાન નથી થતું. મેક શ્યોર વર્કર્સ ઇઝ ડુઈંગ વર્ક પ્રોપરલી. વર્કર્સથી થઈ શકે એમ છે કે નહીં, વર્કર્સની કેપેબિલિટી છે કે નહીં. ઓકે, વર્કર્સને કંઈ હેલ્થ પ્રોબ્લેમ થશે કે નહીં. દેટ ઇઝ નોન એઝ એર્ગોનોમિક પ્રિન્સિપલ. કે વર્કર્સ જો વર્ક કરે છે તો એની કેપેબિલિટીઝ કેટલી છે, વર્કર્સ જો વર્ક કરે છે તો એ કરી શકે એમ છે કે નહીં. That is known as ergonomic principle. Fifth one is ecology principle, to ensure the least impact on the ecological system because of the material handling work. Okay, ecological system
જો કંપની ઓટોમેટિક મટીરિયલ હેન્ડલિંગ કરે છે, મશીન્સથી બધું વર્ક કરે છે, તો એ મશીનની ઇમ્પેક્ટ ઇકોલોજી ઉપર કેટલી આવે છે, એન્વાયરમેન્ટ ઉપર કેટલી આવે છે, દેટ હેઝ ટુ બી ચેકડ બાય ધ કંપનીએ ધ્યાન રાખવું જોઈએ કે જો બધું વર્ક મશીન્સથી જ થાય છે તો એ મશીન્સમાંથી જેટલું પોલ્યુશન થતું હોય તેનાથી કેટલું એન્વાયરમેન્ટને હાર્મ થાય છે એ જોવું જોઈએ. ઓકે, અને કંપની એને રિડ્યુસ કરવાની ટ્રાય કરવી જોઈએ. ઓકે, સો દેટ ઇઝ ધ ઇકોલોજી પ્રિન્સિપલ્સ. કેટલી ઇકોલોજીકલ સિસ્ટમ ઉપર ઇમ્પેક્ટ આવે છે, that is known as ecology principle. Sixth one is flexibility principle, to encourage the use of tools and methods which can be used in different types of work conditions. અલગ અલગ મેથડ્સ, અલગ અલગ ટૂલ્સ હોય છે મટીરિયલ હેન્ડલિંગની. ઓકે, મટીરિયલ હેન્ડલિંગ માટે ટ્રોલીઝ યુઝ થતા હોય, ટ્રક્સ યુઝ થતા હોય, એ ટૂલ્સનો બીજે ક્યાં પણ યુઝ થઈ શકે. ઓકે, એક ડિપાર્ટમેન્ટમાંથી બીજા ડિપાર્ટમેન્ટ માટે મટીરિયલને શિફ્ટ કરવા માટે થઈ શકે. દેન અલગ અલગ ઓકે, સો આ ટ્રક્સ અને ટ્રોલીઝનો બીજા ઘણા બધા યુઝ માટે યુઝ થઈ શકતો હોય. નોટ જસ્ટ મૂવિંગ રો મટીરિયલ્સ, ફિનિશ ગુડને પણ સ્ટોરેજ ડિપાર્ટમેન્ટમાં સ્ટોર કરવું હોય તો એના માટે પણ યુઝ થઈ શકે ટ્રોલીઝનો, ટ્રેમ્સનો, ટ્રક્સનો. દેન લિફ્ટ કરવી છે કોઈ હેવી વસ્તુઓ તો એનો પણ યુઝ થઈ શકે. ઓકે, સો ફ્લેક્સિબિલિટી, અલગ અલગ મેથડ્સ, અલગ અલગ ટૂલ્સ ધેટ કેન બી યુઝડ ઇન ડિફરન્ટ ટાઈપ્સ ઓફ વર્ક કન્ડિશન્સ. અલગ અલગ વર્ક કન્ડિશન્સમાં કઈ રીતે અલગ અલગ ટૂલ્સનો, અલગ અલગ મેથડ્સનો યુઝ થઈ શકે, ધેટ ઇઝ નોન એઝ ફ્લેક્સિબિલિટી. Seventh one is gravity principle, to promote the consideration of gravity principles in the material handling. Gravity, force. ઓકે, કેટલું ગ્રેવિટેશનલ મટીરિયલ છે. સો કાલે in our previous lecture we have understood various affecting principles of material handling. ઓકે, એમાં ફર્સ્ટ વન હતું નેચર ઓર પ્રોપર્ટીઝ ઓફ ધ મટીરિયલ. ઓકે, મટીરિયલની કેવી પ્રોપર્ટીઝ છે. ઓકે, રો મટીરિયલ સોલિડ ફોર્મમાં છે, રો મટીરિયલ લિક્વિડ ફોર્મમાં છે, રો મટીરિયલ ગેસ ફોર્મમાં છે, રો મટીરિયલની સાઇઝ કેવી છે, રો મટીરિયલનો શેપ કેવો છે, દેટ ઇઝ ટુ બી કન્સિડર્ડ વાઇલ મટીરિયલ હેન્ડલિંગ. જ્યારે પણ મૂવમેન્ટ કરવાનું થાય, મટીરિયલને વન ડિપાર્ટમેન્ટમાંથી અનધર ડિપાર્ટમેન્ટમાં શિફ્ટ કરવાનું થાય, ત્યારે પ્રોપર્ટીઝ ઓફ મટીરિયલ ચેક કરવામાં આવે. જો મટીરિયલ લિક્વિડ ફોર્મમાં હોય તો એને બેરલ્સમાં અને એ રીતે ટ્રાન્સફર કરવામાં આવે, બેરલ્સમાં, ટ્રક્સમાં એ રીતે ટ્રાન્સફર કરવામાં આવે. દેન ઇફ મટીરિયલ ઇઝ ઇન ગેસ ફોર્મ તો ગેસ ફોર્મનું મટીરિયલ સિલિન્ડર્સમાં પેક કરીને ટ્રાન્સફર કરવામાં આવે. દેન ઇફ મટીરિયલ્સ ઇઝ ઇન સોલિડ ફોર્મ, ઓકે, સો એમાં ગ્રેવિટેશનલ ફોર્સ વધારે હોય, સોલિડ ફોર્મમાં હોય, મેટલ મટીરિયલ હોય. ઓકે, સો એ ધ્યાનમાં રાખવું જોઈએ. ઇફ મટીરિયલ ઇઝ હેવી સોલિડ ફોર્મ, હેવી સોલિડ ફોર્મ મીન્સ આયરન કે સ્ટીલનું મટીરિયલ હોય એને બહુ જ હેવી હોય, એ વર્કર્સથી લિફ્ટ થઈ શકે એમ ના હોય ઇઝીલી, સો એને ગ્રેવિટેશનલ ફોર્સ વધારે લાગે. ઓકે, એ ચેક કરવું જોઈએ. દેન જો કંપની ઓટોમેટેડ મટીરિયલ હેન્ડલિંગનો યુઝ કરવાની છે, દેટ મીન્સ બધું વર્ક ઓટોમેટિકલી મશીન્સ દ્વારા થવાનું છે, તો એમાં કેટલી ગ્રેવિટેશનલ ફોર્સની રિક્વાયરમેન્ટ છે, દેટ ઇઝ ટુ બી કન્સિડર્ડ. Then eighth one is layout principle. The layout principle is concerned with the sequential order of material handling operations. Material handling પણ સિક્વન્સમાં થવું જોઈએ. ઓકે, ફર્સ્ટ વન ઇઝ કોઈ પણ મટીરિયલની પ્રોસેસ ક્યાંથી સ્ટાર્ટ થાય છે, મેન્યુફેક્ચરિંગ પ્રોસેસ ક્યાંથી સ્ટાર્ટ થાય છે, સ્ટાર્ટિંગ વિથ પરચેઝિંગ ઓફ રો મટીરિયલ. Whenever company is purchasing raw material, there is one receiving department. રિસીવિંગ ડિપાર્ટમેન્ટમાંથી પરચેઝિંગ ડિપાર્ટમેન્ટમાં મટીરિયલને ટ્રાન્સફર કરવાનું હોય ટુ ચેક ઓલ ધ મટીરિયલ ઇઝ ઇન વિથ લાઇન વિથ પરચેઝ ઓર્ડર. જેટલો પરચેઝ ઓર્ડર આપેલું હતું એટલું મટીરિયલ રિસીવ થયું છે કે નહીં, દેટ ઇઝ ટુ બી ચેકડ. દેન ફ્રોમ રિસીવિંગ ઓર પરચેઝ ડિપાર્ટમેન્ટ ટુ
ઇન્સ્પેક્શન ડિપાર્ટમેન્ટ, રો મટીરિયલની ક્વોલિટી ચેક કરવા માટે ઇન્સ્પેક્શન ડિપાર્ટમેન્ટમાં ટ્રાન્સફર કરવામાં આવે છે મટીરિયલ્સને. દેન આફ્ટર ઇન્સ્પેક્શન the material is transferred to the storage department for the purpose of storage of raw materials. Okay, then properly બધું સ્ટોર કરવામાં આવે છે raw materials properly. Then that stored materials is transferred to the production department for the purpose of production. જ્યારે પણ પ્રોડક્શન ડિપાર્ટમેન્ટને રો મટીરિયલની રિક્વાયરમેન્ટ હોય તો સ્ટોરેજ ડિપાર્ટમેન્ટ need to issue all the raw materials to the production department for the purpose of production. Then in production department the raw material is moving from one machine to another machine as a part of production process. Production process, so for example if company is producing potato chips, then potato chips nu je kai machines hoy, okay, pela chips making machines hoy, then frying machines hoy, then packaging machines. એમાં એક મશીનમાંથી બીજા મશીનમાં ટ્રાન્સફર થાય છે. ચિપ્સ બનીને રેડી થાય એટલે ફ્રાય માટે રેડી થઈ જાય. આફ્ટર ફ્રાઈંગ ઓફ ચિપ્સ ફ્રાય થઈ જાય પછી એને પેકેજિંગ કરવામાં આવે, પેકેજિંગ મશીન્સ. ઓકે, સો ફ્રોમ મશીન્સ ટુ મશીન્સ મટીરિયલ ઇઝ ટ્રાન્સફર્ડ. દેન આફ્ટર પેકેજિંગ the finished good is ready. Then that finished good is also stored in the storage department. ઓકે, આફ્ટર સ્ટોરિંગ ઓફ ધ ફિનિશ ગુડ્સ, જ્યારે પણ એ ફિનિશ ગુડને સેલ કરવાના હોય ત્યારે એના ટ્રક્સને લોડ કરવાના હોય. એ જે કાંઈ કાર્ટૂન્સ હોય પેક થઈને રેડી હોય ફિનિશ ગુડને, એ કાર્ટૂન્સને ટ્રકમાં ટ્રાન્સફર કરવાના હોય ફોર ધ પર્પઝ ઓફ સેલિંગ. ઓકે, સો this is the entire sequential process from purchasing department to inspection department to storage department to production department to storage department, and last one is transportation. Okay, so this is the sequence. આ sequence maintain થવી જોઈએ મટીરિયલ હેન્ડલિંગમાં. ઓકે, સો ઓર્ગેનાઇઝેશનનું લેઆઉટ, ફેક્ટરીનું લેઆઉટ એ રીતે હોવું જોઈએ કે એક પછી એકની જે મૂવમેન્ટ પ્રોસેસ છે સ્મૂથલી થઈ શકે. ઓકે, સ્ટોરેજ ડિપાર્ટમેન્ટ મસ્ટ બી નિયરર ટુ ધ પ્રોડક્શન ડિપાર્ટમેન્ટ. Okay, then ninth one is maintenance principle. The maintenance principle is for regular maintenance and repair of machinery and device in material handling. Material handling jo company, if company is using automated methods of material handling, company is using robotic arms in the material handling, so a robotic arms નું properly controlling થવું જોઈએ, પ્રોપરલી મેન્ટેનન્સ થવું જોઈએ. એ રોબોટિક આર્મ્સને કંટ્રોલ કરવા માટે કોમ્પ્યુટરાઇઝ સિસ્ટમ જોઈએ. એ કોમ્પ્યુટરાઇઝ સિસ્ટમને હેન્ડલ કરવા માટે એમ્પ્લોય જોઈએ, ક્વોલિફાઈડ એમ્પ્લોય જોઈએ કે જે આ રોબોટિક આર્મ્સને મટીરિયલ હેન્ડલિંગને કંટ્રોલ કરી શકે. ઓકે, સો ઓલ ધ મેન્ટેનન્સ ઓફ મશીનરી ઇઝ નીડેડ. દેન રિપેરિંગ ઓફ મશીન્સ time to time is also needed. Okay, so this is the maintenance principle. Then 10th one is mechanization principle. Mechanization principle is concerned with the deployment of mechanization methods to speed up the work and reduce the efforts of humans. Mechanization principle means મેન્યુઅલ મટીરિયલ હેન્ડલિંગમાંથી કંપનીએ ઓટોમેટેડ મટીરિયલ હેન્ડલિંગ ઉપર ધ્યાન દેવું જોઈએ. ઓકે, જે વર્ક વર્કર્સથી થઈ શકે છે એ વર્ક મશીન્સથી પણ થઈ શકે છે ઓટોમેટિકલી. ઓકે, સો ઇન્સ્ટીડ ઓફ યુઝિંગ વર્કર્સ, કંપની should replace that work to the machines. ઓકે, વર્કર્સનો યુઝ ઓછો કરીને એ વર્ક મશીન્સથી કરવામાં આવે તો એનાથી બેનિફિટ શું છે? ફર્સ્ટ વન ઇઝ that method speed up the work. એ વર્ક સ્પીડથી થશે if all the work is handled by the machines. મશીન જો બધું વર્ક કરે તો વર્કની સ્પીડ પણ ઇન્ક્રીઝ થાય. દેન reduce the efforts of human. વર્કર્સને એટલું એફર્ટ પણ ના કરવું પડે. ઓકે, મેન્યુઅલ મટીરિયલ હેન્ડલિંગ કરતા હોય તો એક બોક્સને એક જગ્યાથી ઉપાડીને બીજી જગ્યાએ લઈ જવા પડે. ઓકે, એનાથી વર્કર્સને હેલ્થને
ડેમેજ થઈ શકે, હેલ્થને નુકસાન થઈ શકે જો રો મટીરિયલની પ્રોપર્ટીઝ એવી હોય તો. ઓકે, સો એ જ વર્ક જો કંપની મશીન્સથી કરે તો ઓટોમેટિક થાય, સ્પીડલી થાય એન્ડ હ્યુમન્સના એટલા એફર્ટ્સની પણ રિક્વાયરમેન્ટ નથી. Okay, so that is known as mechanization principle. 11th one is orientation principle. To study the existing processes and problems before getting into preliminary planning. Orientation means material handling plan કરવાનો હોય જ્યારે. If company is going to install automated material handling machines in the organization, they have to plan, they have to study the existing processes. ઓકે, કઈ રીતની કંપનીની પ્રોડક્શન પ્રોસેસ છે, વેધર ઇટ ઇઝ કન્ટિન્યુઅસ પ્રોડક્શન પ્રોસેસ, વેધર ઇટ ઇઝ ઇન્ટરમિટન્ટ પ્રોડક્શન પ્રોસેસ જો કન્ટિન્યુઅસ હોય તો એના માટે મટીરિયલ હેન્ડલિંગ કઈ રીતે થવું જોઈએ. જો પ્રોડક્શન પ્રોસેસ ઇન્ટરમિટન્ટ હોય દેટ મીન્સ એક ડિપાર્ટમેન્ટમાંથી બીજા ડિપાર્ટમેન્ટમાં મટીરિયલ્સને શિફ્ટ કરવાની રિક્વાયરમેન્ટ હોય. ઓકે, આપણે એક પ્રીવિયસ લેક્ચરમાં એક એક્ઝામ્પલ લીધેલું હતું. કન્ટિન્યુઅસ મટીરિયલ હેન્ડલિંગ કન્ટિન્યુઅસ પ્રોડક્શન પ્રોસેસ મીન્સ ફોર એક્ઝામ્પલ પોટેટો ચિપ્સની ફેક્ટરી છે કે જ્યાં પોટેટોઝને તમે એકવાર ઇન્સ્ટોલ કરો મશીન્સમાં, ધેન એ ચિપ્સ બનીને ફ્રાય થઈને પેકેજ થઈને જ રેડી થઈ જાય. દેટ ઇઝ કન્ટિન્યુઅસ પ્રોડક્શન પ્રોસેસ. ધેન ઇન્ટરમિટન્ટ પ્રોડક્શન પ્રોસેસ, ફોર એક્ઝામ્પલ કાર મેન્યુફેક્ચરિંગમાં ડિપાર્ટમેન્ટ વાઇઝ વર્ક થતું હોય. વન ડિપાર્ટમેન્ટ ઇઝ મેકિંગ બોડી ઓફ ધ કાર, the another department is working on engine, the third department is working on tires and tubes, then fourth department is working on interior of the car. Then after all, one department is working on assembling of all the parts. Okay, so assembling માટે બધા ડિપાર્ટમેન્ટના મટીરિયલ્સની રિક્વાયરમેન્ટ છે. ઓકે, સો આ રીતે બધું પ્લાન કરવું જોઈએ. દેટ ઇઝ નોન એઝ ઓરિએન્ટેશન પ્રિન્સિપલ. કંપનીની પ્રોસેસીસને સ્ટડી કરવું જોઈએ, કંપનીને ક્યાં ક્યાં પ્રોબ્લેમ્સ આવે છે ધેટ હેઝ ટુ બી સ્ટડીડ બિફોર પ્લાનિંગ ધ મટીરિયલ હેન્ડલિંગ. કંપનીએ એ પણ પ્લાન કરવું જોઈએ કે બધું વર્ક જો વર્કર્સ દ્વારા કરવામાં આવે તો કેટલો ટાઈમ લાગે, આ બધું વર્ક જો મશીન્સ કરે તો કેટલો ટાઈમ લાગે. ઓફકોર્સ મશીન્સ જો બધું વર્ક કરે તો સ્પીડથી થાય અને વર્કર્સની પણ એટલી રિક્વાયરમેન્ટ નથી, વર્કર્સના હેલ્થને પણ કંઈ હાર્મ થવાની પોસિબિલિટીઝ નથી. ઓકે, 12th one is planning principles. To plan by including basic requirements and alternative approaches in the material handling. કઈ રીતે પ્લાનિંગ કરવું, step by step planning of material handling. If company is going to install fully automatic robotic plant in the factory, so એનો પ્લાન કઈ રીતે કરવું. Okay, of course the plan is connected with the production process. પ્રોડક્શન કઈ રીતે થાય છે એ ઉપરથી મટીરિયલ હેન્ડલિંગનો પ્લાન ડિસાઇડ કરવામાં આવે. ઓકે, સો સ્ટેપ બાય સ્ટેપ પ્લાનિંગ ઓફ મટીરિયલ હેન્ડલિંગ. જ્યારે મટીરિયલ્સ રો મટીરિયલ્સ રિસીવ થાય છે, સપ્લાયર્સ પાસેથી પરચેઝ કરીને જે રો મટીરિયલ રિસીવ થાય છે ત્યાંથી લઈને ઇન્સ્પેક્શન, સ્ટોરેજ, પ્રોડક્શન, ફિનિશ ગુડ સ્ટોરેજ એન્ડ ટ્રાન્સપોર્ટેશન, આ બધું વર્ક પ્લાન બાય પ્લાન થવું જોઈએ. ઇફ કંપનીએ જો પ્લાન નહીં કરેલું હોય દેન મટીરિયલ હેન્ડલિંગ પ્રોપર નહીં થાય. જો મટીરિયલ હેન્ડલિંગ પ્રોપર નહીં થાય તો પ્રોડક્શન ડિપાર્ટમેન્ટને રો મટીરિયલ ટાઈમ ટુ ટાઈમ નહીં પહોંચે. ઇફ પ્રોડક્શન ડિપાર્ટમેન્ટ ઇઝ નોટ ગેટિંગ રો મટીરિયલ્સ ઓન ટાઈમ દેન what will happen? Production is stopped. If production is stopped, then nothing. Okay, so એ રીતે જો કંપનીએ પ્રોપરલી પ્લાન કરેલું છે તો ટાઈમ ટુ ટાઈમ પ્રોડક્શન ડિપાર્ટમેન્ટને રો મટીરિયલ રિસીવ થઈ જશે. જો ટાઈમ ટુ ટાઈમ રો મટીરિયલ રિસીવ થાય છે દેટ મીન્સ પ્રોડક્શન ઇઝ હેપનિંગ ટાઈમ ટુ ટાઈમ, દેન મેન્યુફેક્ચરિંગ ઇઝ કન્ટિન્યુઅસ, દેન ફિનિશ ગુડનું જ્યારે પણ
રિક્વાયરમેન્ટ હોય ત્યારે કંપની પાસે રેડી થઈ જાય ઓન ટાઈમ, અને કસ્ટમરને એ કંપની સેલ કરી શકે ઓન ટાઈમ. ઓકે, સો એન્ટાયર પ્લાનિંગ ઓફ મટીરિયલ હેન્ડલિંગ ઇઝ નીડેડ સ્ટાર્ટિંગ ફ્રોમ ધ purchasing of raw material. 13th one is standardization principle. The standardization principle encourages the standardization of tools and techniques. જે કંઈ યુઝ કરવાનું આવે, ટૂલ્સ યુઝ કરતા હોય, ટ્રોલીઝનો યુઝ કરતા હોય, ટ્રક્સનો યુઝ કરતા હોય, ઓટોમેટિક રોબોટિક્સનો યુઝ કરતા હોય, ટેકનિક્સનો યુઝ કરતા હોય, મેથડ્સ યુઝ કરતા હોય, ધેટ હેઝ ટુ બી સ્ટાન્ડર્ડાઇઝડ. ઓકે, સપોઝ તમે બાલાજી વેફર્સની કોઈ વાર તમે વિઝિટ કરેલી હોય તો ત્યાં બધું વર્ક સ્ટાન્ડર્ડાઇઝ મેનરથી થતું હોય. એક ડિપાર્ટમેન્ટમાંથી બીજા ડિપાર્ટમેન્ટમાં મટીરિયલ શિફ્ટ કરવાનું છે, એ કયા ટાઈમે કરવાનું છે, ક્યારે કરવાનું છે, ધેટ ઇઝ ઓલ્સો સ્ટાન્ડર્ડાઇઝડ. ધેટ મીન્સ વર્કર્સને એક આખું લિસ્ટ આપી દેવાનું હોય, દીધેલું હોય ફેક્ટરીઝે કે આ ટાઈપનું વર્ક થવું જોઈએ ડેઇલી. ધેટ ઇઝ નોન એઝ સ્ટાન્ડર્ડાઇઝડ. બધી પ્રોસેસ ફિક્સ્ડ હોય. એ રીતે જો ફેક્ટરીઝ વર્ક કરે ડેઇલી તો પ્રોડક્શન છે એ સ્મૂધલી થઈ શકે. ઓકે, સો બાલાજી વેફર્સની જે કંઈ પ્રોડક્શન પ્રોસેસ છે સ્ટાન્ડર્ડાઇઝ છે. ઓકે, પહેલાં પોટેટોઝ છે, હાઈ ક્વોલિટીના પોટેટોઝ રિસીવ થાય છે, એ પોટેટોઝની ક્વોલિટી ચેક કરવામાં આવે છે, ધેન એ પોટેટોઝને પ્રોપરલી પ્રોડક્શન ડિપાર્ટમેન્ટમાં મૂવ કરવામાં આવે છે. પ્રોડક્શન ડિપાર્ટમેન્ટમાં એ પોટેટોઝને પહેલાં વોશ કરવામાં આવે છે, દેન એ પોટેટોઝમાંથી જે કાંઈ લો ક્વોલિટીના પોટેટોઝ હોય એ બાજુમાં કાઢી લેવામાં આવે છે. ધેન દેટ પોટેટોઝ ઇઝ ગોઈંગ ટુ પિલિંગ માટે જાય છે, દેન ચિપ્સ માટે જાય છે. આફ્ટર મેકિંગ ઓફ ચિપ્સને ફ્રાય માટે દેવામાં આવે છે. દેન આફ્ટર ફ્રાઈંગ ઓફ ચિપ્સ એ ચિપ્સને એક ઓટોમેટેડ કન્વેયર બેલ્ટ ઉપર કૂલ ડાઉન થવા માટે આવે છે. દેન એ કન્વેયર બેલ્ટમાંથી સીધી જે કાંઈ ચિપ્સ હોય એ મસાલા મિક્સિંગ માટે જાય છે. દેન આફ્ટર જ્યારે ચિપ્સ રેડી થઈ જાય છે એ ફાઇનલી પેકેજિંગ માટે જાય છે. ઓકે, સો ઓલ ધ પ્રોડક્શન પ્રોસેસ ઇઝ સ્ટાન્ડર્ડાઇઝડ એન્ડ pre-planned. That is known as standardization principle. 14th one is simplification principle. The simplification principle is concerned with the making the process of material handling as simple as possible. Because ફેક્ટરીઝમાં વર્કર્સ કામ કરતા હોય, જો કંપની ઓટોમેટેડ મટીરિયલ હેન્ડલિંગ ઇન્સ્ટોલ કરે છે કે જે બધું વર્ક ઓટોમેટિક કરે છે તો વર્કર્સ એટલું ક્વોલિફાઈડ ના હોય કે આખી પ્રોસેસને સમજી શકે. ઓકે, સો જેમ બને એમ પ્રોસેસ જો કંપનીએ સિમ્પલ રાખેલી હશે કે જે ઓર્ડિનરી વર્કરને પણ સમજાઈ જવી જોઈએ. ઓકે, જો વર્કરને પ્રોસેસ પ્રોપરલી સમજાઈ ગઈ હશે તો વર્કર્સ છે ઇઝીલી કામ કરી શકશે. ઓકે, જો વર્કર્સને જ સમજમાં નહીં આવે કે કઈ રીતે ક્યાં કઈ જગ્યાએ મટીરિયલને પહોંચાડવાનું છે તો વર્કર્સ એ વર્ક નહીં કરી શકે. જો વર્કર્સને સિમ્પ્લિફાઈડ વેથી ખ્યાલ હશે કે આ ડિપાર્ટમેન્ટમાંથી હવે આ ડિપાર્ટમેન્ટમાં મટીરિયલ્સ શિફ્ટ કરવાના છે તો વર્કર્સ એ વર્ક કરી શકશે. ઓકે, સો દેટ્સ વાય સિમ્પ્લિફિકેશન પ્રિન્સિપલ. Then 15th one is space utilization principle. The space utilization principle encourages the optimized use of available space. જેટલી કંપની પાસે સ્પેસ અવેલેબલ છે ફેક્ટરીમાં, that has to be used in optimum manner. જો કંપની પાસે મોટી સ્પેસ, that means વાઇડ સ્પેસ અવેલેબલ છે તો કંપની ઓટોમેટેડ મટીરિયલ હેન્ડલિંગ કરી શકે. જો કંપની પાસે એટલી બધી સ્પેસ અવેલેબલ નથી તો કંપની ટ્રક્સનો ટ્રોલીઝનો યુઝ કરીને સેમી ઓટોમેટેડ મટીરિયલ હેન્ડલિંગ કરી શકે. ઓકે, સો જેટલી કંપની પાસે સ્પેસ અવેલેબલ છે એનો મેક્સિમમ યુસેજ થવો જોઈએ. જો કંપની પાસે સ્પેસ અવેલેબલ છે ને કંપની મેન્યુઅલ મટીરિયલ હેન્ડલિંગ કરે છે, વર્કર્સ પાસે બધું વર્ક કરાવે છે. ઓકે, ઇન્સ્ટેડ કે જ્યાં મશીન્સની જગ્યા છે તો પણ કંપની છે વર્કર્સ પાસે બધું વર્ક કરાવે છે. ધેટ મીન્સ કંપની ઇઝ નોટ યુટિલાઇઝિંગ ઇટ્સ સ્પેસ પ્રોપરલી. ધેટ મીન્સ કંપની પાસે જેટલી સ્પેસ છે અવેલેબલ છે એનો મેક્સિમમ યુઝ થવો જોઈએ.
16th one is systems principle. The system principle is concerned with the material and storage activities in the material handling. Material કઈ રીતે receive કરવું, after receiving that has to be inspection of quality of raw materials. Then after inspecting all the raw materials, the final stage is storage of raw materials properly. Then after storage, whenever the raw material is required by the production department, the raw material needs to be shifted from storage department to production department. Then after manufacturing of finished good બનીને ready થાય છે, then all the finished goods needs to be stored in the storage department properly. Okay, so all the system is maintained properly. If company is maintaining all the storage and material system properly, the company is going to work smoothly. 17th one is systems flows principle. The system flow principle is concerned with the integration of physical material flow with the data flow. ઓકે, કોઈ વર્કર શિફ્ટ કરે છે એક જગ્યાથી બીજી જગ્યાએ, વર્કર વર્ક કરે છે. ફોર એક્ઝામ્પલ 20 બોક્સીસ છે અને એ 20 બોક્સને 5 વર્કર્સ મળીને શિફ્ટ કરવાના છે સ્ટોરેજ ડિપાર્ટમેન્ટ, ફ્રોમ ઇન્સ્પેક્શન ડિપાર્ટમેન્ટ ટુ સ્ટોરેજ ડિપાર્ટમેન્ટ. ઓકે, હવે સ્ટોરેજ ડિપાર્ટમેન્ટમાં આ 5 વર્કર થઈને 20 બોક્સને સ્ટોરેજ ડિપાર્ટમેન્ટમાં સ્ટોર કરવાના છે. ઓકે, સો એનો ડેટા પણ કમ્પ્યુટરાઇઝ સિસ્ટમમાં અવેલેબલ હોવો જોઈએ કે કેટલા બોક્સીસ છે વર્કર્સે લિફ્ટ કરીને શિફ્ટ કરેલા છે, કેટલા બોક્સીસ છે ટ્રોલીઝનો યુઝ થઈને શિફ્ટ કરેલા છે, કેટલા બોક્સીસ છે રોબોટિક્સ આર્મથી શિફ્ટ થયેલા છે. If company is using workers and if company is using machines, both, then all the data is maintained with the computerized ERP system. ERP સિસ્ટમમાં બધો ડેટા રેકોર્ડેડ હોવો જોઈએ. જો ડેટા નહીં હોય કંપની પાસે, દેટ મીન્સ ઇન્સ્પેક્શન ડિપાર્ટમેન્ટમાંથી કેટલું રો મટીરિયલ છે સ્ટોરેજ ડિપાર્ટમેન્ટમાં સ્ટોર કરેલું છે, એનો ડેટા કંપની પાસે અવેલેબલ નહીં હોય તો કંપનીને ખ્યાલ જ નહીં આવે કે કેટલું રો મટીરિયલ છે ડેઇલીના ઇન્સ્પેક્શન ડિપાર્ટમેન્ટમાંથી સ્ટોરેજ ડિપાર્ટમેન્ટમાં શિફ્ટ થાય છે. કેટલું રો મટીરિયલ છે ક્વોલિટેટિવ છે, કેટલું રો મટીરિયલ છે ક્વોલિટી સ્ટાન્ડર્ડ્સ પ્રમાણે નથી તો એ રો મટીરિયલને અલગ રાખવામાં આવે. ઓકે, સો આ બધો ડેટા મેન્ટેન થવો જોઈએ વિથ ધ હેલ્પ ઓફ કોમ્પ્યુટરાઇઝ સિસ્ટમ. 18th one is safety principle. The safety principle is concerned with the rules and regulations related to the safety of workers working in the material handling. Okay, safety principle. વર્કર્સની સેફટીનું ખ્યાલ રાખવું જોઈએ. સપોઝ કંપની ઇઝ યુઝિંગ ઓટોમેટિક મટીરિયલ હેન્ડલિંગ. ઓકે, ઓટોમેટિક મટીરિયલ હેન્ડલિંગમાં વર્કર્સને ઓછું વર્ક કરવાનું હોય. દેટ મીન્સ મશીન્સ આર ડુઈંગ ઓલ ધ વર્ક. બટ જો કંપની એ જ વર્ક વર્કર્સ પાસે કરાવે છે, દેટ મીન્સ રો મટીરિયલ્સને એક ડિપાર્ટમેન્ટમાંથી બીજા ડિપાર્ટમેન્ટમાં શિફ્ટ કરવાનું કામ વર્કર્સ કરે છે, તો ઘણીવાર રો મટીરિયલ્સની પ્રોપર્ટીઝના લીધે વર્કર્સને હાર્મ થઈ શકે. ઓકે, કોઈ કેમિકલ્સ હોય, રો મટીરિયલ કેમિકલ્સ આર યુઝડ એઝ રો મટીરિયલ, રો મટીરિયલમાં કેમિકલ્સ હોય, દેન રો મટીરિયલ કોઈ વાર હેવી હોય જે વર્કર્સ એને શિફ્ટ કરતા હોય ત્યારે પડી જાય, વર્કર્સને સ્ટ્રેન્સ આવી જાય બેકમાં. દેન વર્કર્સને જો કેમિકલ્સ હોય, કેમિકલ્સના બેરલ્સ હોય એ શિફ્ટ કરતા હોય ને કેમિકલ લીક થઈ જાય તો વર્કરની હેલ્થને ડેમેજ થાય. દેન કોઈ એવા સિરિયસ ગેસ હોય, ગેસ સિલિન્ડર્સ હોય, જો એ શિફ્ટ કરવાના હોય તો એનાથી વર્કર્સની હેલ્થને ડેમેજ થાય, વર્કર્સની હેલ્થને નુકસાન થાય. ઓકે, ઘણીવાર રો મટીરિયલ છે હેવી હોય તો કદાચ એ વર્કર્સથી લિફ્ટ ના થઈ શકે તો વર્કરને સિરિયસ એક્સિડન્ટ્સ થઈ જાય. ઓકે, સો આવું ના થાય એ માટે there are rules and regulations for material handling if company is using manual material handling method. કે બધું વર્ક મટીરિયલ હેન્ડલિંગનું બધું વર્ક જો કંપની વર્કર પાસે કરાવતી હોય, દેટ મીન્સ
તેના રૂલ્સ અને રેગ્યુલેશન્સ હોય કે વર્કર્સને હેવી બહુ મટીરિયલ લિફ્ટ કરાવવું ના જોઈએ. ધેન ઇફ ધ રો મટીરિયલ પ્રોપર્ટીઝ આર હઝાર્ડિયસ, કેમિકલ્સ હોય રો મટીરિયલ્સમાં, તો એ કેમિકલ્સ કે ગેસનો યુઝ થતો હોય તો એ બધું પ્રોપરલી પેક્ડ હોવું જોઈએ. સિલિન્ડર્સમાં કે બેરલ્સમાં બધું પ્રોપરલી પેક થયેલું હોવું જોઈએ. ધેન બની શકે તો આવા હાઝાર્ડિયસ કેમિકલ્સ અને ગેસનો જે કાંઈ મટીરિયલ હેન્ડલિંગ છે એ બધું ઓટોમેટિક મશીનથી થાય તો એ બેટર છે. Okay, so there are various rules and regulations for workers' safety, workers' health. Okay, so there is a safety principle. કંપનીએ વર્કર્સનું utmost care લેવી જોઈએ. Okay, because workers are the asset for the company. Okay, so these are the 18 principles that has to be followed by the company when material handling activity is implemented in the company. Okay, so that's it for today. I would like to end up this session with motivation: and investment in knowledge pays the best interest. Thank you so much, students. Have a nice day.